નમસ્કાર વિદ્યાર્થી મિત્રો। તો આગળના લેક્ચરમાં આપણે શું જોયું હતું એ એકવાર સેના પર નજર ફેરવી દઈએ। તો કે ગુચડા પર લાગતું ટોર્ક, અત્યાર સુધી આપણને ખબર છે કે કોઈ કણ હોય એના પર શું લાગે, કણ અથવા તો એને આપણે કાઉન્સમાં કહી દઈએ વિદ્યુત ભાર, એને ચુંબકીય ક્ષેત્રમાં રાખવું તો એના પર શું લાગે, તો કણ પર શું લાગે, ચુંબકીય બળ। એનું સૂત્ર શું હતું, ક્યોજી, તો કે કણ પર લાગતું ચુંબકીય બળનું સૂત્ર હતું F બરાબર Q ઇન્ટુ V ક્રોસ B। આની જગ્યાએ તાર હોય અથવા તો સળિયો હોય એને ચુંબકીય ક્ષેત્રમાં રાખો તો એના પર પણ શું લાગે, તો એના પર પણ શું લાગે કે ચુંબકીય બળ લાગે। એનું સૂત્ર શું હતું, F બરાબર, તો કે તાર પાસે લંબાઈ હોય, પ્રવાહ ધારિત હોય એટલે I ઇન્ટુ L ક્રોસ B। પણ જ્યારે ગુચડાને આપણે રાખીએ તો ગુચડા અથવા તો પ્રવાહ ગાળા, કાઉન્સમાં એને પ્રવાહ ગાળો પણ કહી શકાય, પર એને ચુંબકીય ક્ષેત્રમાં રાખીએ તો એના ઉપર બળ તો લાગે, પણ બળને લીધે કેવી ગતિ કરે, તો કે વર્તુળાકાર ગતિ। એનો મતલબ એ બળ ન લાગ્યું કહેવાય, બળના રૂપમાં શું લાગ્યું કહેવાય, ટોર્ક લાગ્યું કહેવાય। માટે એના પર લાગતું ટોર્કનું સૂત્ર શું સાબિત કર્યું હતું, ટોર્ક બરાબર તો કે M ક્રોસ B। જો આની જગ્યાએ તમે M નો બીજો સિમ્બોલ પણ યાદ રાખી શકો, M એટલે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ। હવે તો કે ક્યારેક M ને સંજ્ઞા આપણે શું વાપરીએ છીએ, તો કે દળ વાપરીએ છીએ, એટલે ક્યારેક દળ અને M ભેગું થઈ જાય તો એના માટેનો બીજો સિમ્બોલ યાદ રાખજો છે, તો કે ચુંબકીય ડાયપોલ મોમેન્ટને મ્યુ વડે પણ દર્શાવી શકાય, એટલે મ્યુ ક્રોસ B પણ લઈ શકાય, બરાબર। બોલો એના પછી કોને કહેવાય ચુંબકીય ડાયપોલ મોમેન્ટ, એનું સૂત્ર શું થાય, તો કે NI A સદિશ ક્રોસ B, કે નહીં, હજી આગળ સ્વરૂપ કરવું હોય તો કે માટે છેલ્લું સૂત્ર આપણે લખી શકીએ ટોર્ક બરાબર NI AB, ક્રોસ પ્રોડક્ટ દૂર કરો એટલે કયો ખૂણો આવે, સાઇન થીટા, જ્યાં સાઇન થીટા કેના વચ્ચેનો ખૂણો, A અને B વચ્ચેનો ખૂણો। રેડી, હવે આજે આગળ આપણે જોઈએ શું જોવાનું છે એના પછી। ત્યારબાદ પાછળનો ટોપિક એટલે કે પાછળનો ટોપિક છે ચુંબકીય ડાયપોલ તરીકે વિદ્યુત પ્રવાહ ધારિત ગુચડું। એમાં લખી નાખો ચેપ્ટર નંબર 5 આવે ત્યારે એ ટોપિક કામનો છે, કારણ કે એના સૂત્ર અને એના દાખલા એમાં આવશે। ચેપ્ટર નંબર 5 માટે કામનું છે, એમાં પાછું આપણે ભણવાનું છે। ત્યારબાદનો ટોપિક શું છે, તો કે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ, કેના વડે દર્શાવે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ, M વડે અથવા તો જરૂર પડે તો મ્યુ વડે નું સૂત્ર તારવી બોહરના અધિતર્ક પ્રમાણે। આ જો આ પાછળનો ભાગ છે એ પણ આપણે પરમાણુ ચેપ્ટરમાં આવશે, બરાબર છે, પણ છતાં અત્યારે આપણે નજર ફેરવી લઈ નો ઉપયોગ કરી બોહર મેગ્નેટોનનું મૂલ્ય મેળવો, બરાબર। પહેલા તો પરિભ્રમણ કરતા કોઈ એક ઇલેક્ટ્રોન લઈ તો કે આ ન્યુક્લિયસ હંમેશા ગોળ હોય, એની આજુબાજુ એક ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે, કેટલી ત્રિજ્યામાં ભ્રમણ કરે, r ત્રિજ્યામાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે, કેટલા વેગથી, v વેગથી। હંમેશા આપણે ખબર છે કે વેગ હોય હંમેશા કેની દિશામાં હોય, સ્પર્શકની દિશામાં, એટલે v અને r પરસ્પર લંબ હોય। હવે તો એમાં આપણે શું ગોતવાનું છે, ચુંબકીય ડાયપોલ મોમેન્ટ। તો ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ગોતવી હોય તો અહીંયા હું લખું એ માટે ઇલેક્ટ્રોનની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ, બોલો સૂત્ર કેના વડે દર્શાવાય, કાં તો M વડે દર્શાવું, કાં તો કેના વડે દર્શાવું, મ્યુ વડે પણ દર્શાવી શકું, બરાબર। બુકમાં દર્શાવ્યું છે મ્યુ L, તો મ્યુ L વડે પણ દર્શાવી શકું। હાલો, મ્યુ બરાબર સૂત્ર શું થાય, NIA। હવે તો કે ન્યુક્લિયસને આપણે આટાની સંખ્યા કેટલી લઈ એક જ લઈ લે, એટલે આનું સૂત્ર શું આવે, IA। હજી એક વસ્તુ આપણે I ગોતવાનું છે, બીજું કોણ ગોતવાનું છે, A ગોતવાનું છે। બોલો તો અત્યારે ન્યુક્લિયસમાં અથવા ગુચડામાંથી વહેતો પ્રવાહ, બોલો સૂત્ર ગુચડામાંથી વહેતો પ્રવાહ, સૂત્ર શું આવે, I બરાબર, શું કામે મારે લેવું પડ્યું, કારણ કે ઇલેક્ટ્રોન જેવું આપી દીધું એવું એના બરાબર ડાયરેક્ટ આપણે Q બરાબર E બરાબર કેટલું મૂલ્ય હોય, 1.6 × 10⁻⁹ મળી ગયું કે નહીં કુલમ, એટલે E આપેલું હોય, એટલે I બરાબર સૂત્ર શું થાય, Q/T, પણ Q ની જગ્યાએ શું આવે, E/T। રેડી, હજી એક વસ્તુ, આ T ના વ્યસ્તને શું કહેવાય, આવૃત્તિ કહેવાય। કદાચ આવૃત્તિ જોતી હોય તો અથવા મારે આમાંથી સમય જોઈએ છે, બોલો સમય જોઈએ આવર્તકાળ જેટલો, તો સૂત્ર શું થાય, તો હવે આપને એટલી ખબર છે કે વેગ બરાબર સૂત્ર શું થાય, અહીં ધ્યાન રાખજો જી, તો કે હવે આપને ખબર છે વેગ બરાબર સૂત્ર શું થાય, અંતર ભાંગ્યા સમય। હું લખતો નથી સૂત્ર ડાયરેક્ટ, વેગ બરાબર સમય એક આવર્તકાળ જેટલો હોય તો એક આવર્તકાળ એટલે એક પરિભ્રમણ પૂર્ણ કરે ત્યારે કેટલું અંતર કાપ્યું હોય એના પરિઘ જેટલું, પરિઘનું સૂત્ર શું થાય, 2πr, કે નહીં, માટે T બરાબર જોતું હોય તો શું મળે, 2πr/v। આ કેમાં મૂકી દઉં કિંમત, I માં મૂકી દઉં, માટે અને સમીકરણ નંબર 1 કહી દઉં, સમીકરણ નંબર 1 પરથી
શું આવે સૂત્ર? I બરાબર E ના છેદમાં T ની કિંમત મૂકો ડાયરેક્ટ. શું આવે સૂત્ર? 2πr છેદનો છેદ અંશમાં એટલે શું આવે? V માટે I બરાબર EV upon 2πr કે નહીં? આ કિંમત હવે આપણે આમાં મૂકી દઈએ તો કે હવે ઇલેક્ટ્રોનની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ I બરાબર શું મેળવ્યું તમે? કઈ ખબર જ છે. EV છેદમાં શું મેળવ્યું? 2πr એને ગુણ્યા બોલો ક્ષેત્રફળ. તો કે આ વર્તુળ જ છે કે નહીં? વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? A બરાબર πr². આનું એકવાર રિવિઝન આવશે દાખલામાં અને આગળ 2-3 વાર આવશે પાછળના ચેપ્ટરમાં પણ, એટલે ઓટોમેટિક યાદ રહી જશે કે ભાઈ આ મારે ડાયપોલ મોમેન્ટ ગોતવી છે તો I બરાબર q/t. ટી ગોતવો છે તો વર્તુળ છે તો V બરાબર 2πr/t. બરાબર, એના ઉપરથી ટી મળી જાય ને આ રીતના આપણે મેળવી શકીએ. કોણ કેન્સલ થાય? પાઈ કેન્સલ ને આર કેન્સલ. જોજો છે કોણ વધ્યું? માટે 1/2 EV. હજી કોક વધ્યું છે તો કે પાઈ કેન્સલ, આર કેન્સલ, અહીં એક આર વધ્યો. રેડી, માટે મ્યુ એલ તમને મળી ગયો. હજી એક વસ્તુ, હજી આ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ આપણે નથી મળી. બરાબર, તો કે શું કામે? તો કે હજી આ બધી વસ્તુ છે કોણીય છે કે નહીં? તો મારે અહીંયા કોણીય રેખીય વેગ છે કે નહીં? મારે કોણીય વસ્તુ લાવવી છે. તો કોણીય વસ્તુ લાવવી હોય તો શું લાવી શકીએ? તો કે આનું વેગમાન છે એ કેવું હોય? કોણીય હોય કે નહીં? વેગમાનનો સંબંધ આપને ખબર છે. જોજો ન ખબર હોય તો L બરાબર સૂત્ર શું થાય વેગમાનનો સંબંધ? L બરાબર R ક્રોસ P કે નહીં? માટે L બરાબર RP sin થીટા કે નહીં? જ્યાં sin થીટા કેના વચ્ચેનો ખૂણો? R અને P હંમેશા વેગની દિશામાં, બે વચ્ચેનો ખૂણો 90 એટલે RP લખી દઉં ને. P નું સૂત્ર બોલો, વેગમાનનું સૂત્ર P બરાબર mv કે નહીં? એને ગુણ્યા R કે નહીં? માટે અહીં મારે કોણીય વેગમાન લાવવું છે તો કોણ ઘટે આપણી પાસે? શું છે? તો કે VR છે. કોણ ઘટે? M ઘટે. માટે M વડે ભાગાકાર, માટે 1/2 અહીં એમ લખું. M વડે ગુણાકાર mvr છેદમાં શું આવે અહીંયા? M વડે ભાગાકાર, માટે મ્યુ L એના બરાબર શું લખાય અહીંયા? તો કે E ના છેદમાં 2m. રેડી, એને ગુણ્યા શું મળ્યું તમને? mvr એટલે શું? તો કે L. અને એક વસ્તુ, અહીંયા ઇલેક્ટ્રોનની નિશાની કેવી છે? ઋણ, કારણ કે એનું વેગમાન કઈ દિશામાં છે? વિરુદ્ધ દિશામાં હોવાથી અમે માઇનસ લખ્યું છે. માટે આના ઉપરથી ખબર પડે કે આ વર્તુળાકાર ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનને ચુંબકીય ડાયપોલ મોમેન્ટ છે કેના સપ્રમાણમાં હોય? કોણીય વેગમાનના સપ્રમાણમાં હોય. હું આને આમ પણ લખી શકું, માટે મ્યુ L એના છેદમાં L બરાબર સૂત્ર શું થાય? જો હું પ્લસ લખું તો બરાબર છે, જો પ્લસ લખીએ તો E ના છેદમાં 2m. આ જે મળ્યું E ના છેદમાં 2m એને શું કહેવામાં આવે? આ E ના છેદમાં 2m મળ્યું, જોજો એક MCQ માટે ખાસ કામનું. E ના છેદમાં 2m મળ્યું એને કહેવામાં આવે છે ગાયરો મેગ્નેટિક રેશિયો. કેનો છે આ બધે? તો કે ઇલેક્ટ્રોનનો જ છે બધે, એટલે આને કહેવાય ગાયરો મેગ્નેટિક રેશિયો. જ્યાં E એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર આપને ખબર છે કે નહીં? M એટલે કોનું દળ? તો કે ઇલેક્ટ્રોનનું દળ. અહીં M લખી શકો 9.31 × 10⁻31. અને એનું મૂલ્ય તમે મેળવો તો એનું મૂલ્ય પણ પૂછાઈ શકે. અત્યારે તૈયાર છે તો આપણે લખી નાખીએ, બાકી તમારું સાદુરૂપ આપી અને એનું મૂલ્ય પણ મેળવી શકો. એનું મૂલ્ય છે 8.8 × 10⁻10. રેડી, ગાયરો મેગ્નેટિક રેશિયો ખાલી જગ્યા વડે દર્શાવાય છે તો E ના છેદમાં 2m. બરાબર, એનું મૂલ્ય આપણે આપ્યું છે 8.8 × 10⁻10. આ તમે મેળવી શકો. યાદ નથી રાખવાનું. ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર મુખ્ય અને ડાયરેક્ટ કિંમત લખી શકો. કુલમ, આનું એકમ શું થશે? ઇલેક્ટ્રોનનો એકમ કુલમ, દળનો એકમ કિલોગ્રામ. રેડી, MCQ માટે એનું પારિમાણિક સૂત્ર આપણે મળી જાય. કોણ કહેશે ડાયરેક્ટ? ગાયરો મેગ્નેટિક રેશિયોનું પારિમાણિક સૂત્ર, કુલમનું પારિમાણિક સૂત્ર A1 T1, કિલોગ્રામનું પારિમાણિક સૂત્ર M-1. નીચે M1 આવે, ઉપર આવે તો M-1, ટૂંકમાં ATM 1 એના પછી તો કે હવે બીજું શું છે? બોહરના અધિતર્કનો ઉપયોગ કરી. આ એક નવી વસ્તુ છે જે આપણે અત્યારે જરૂર પૂરતું હું તમને સમજાવી દઉં, બાકીનું આપણે પરમાણુ ચેપ્ટરમાં વ્યવસ્થિત આવશે. તો કે અત્યાર સુધી ઘણા વૈજ્ઞાનિકોએ પરમાણુમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનનું બંધારણ સમજાવવા માટે ઘણા પ્રયત્ન કર્યા, પણ છેલ્લે બોહર નામના વૈજ્ઞાનિકે ઇલેક્ટ્રોન માટે સચોટ પ્રયત્ન આપ્યો છે, એક સચોટ પરિણામ આપ્યું. એણે કીધું કે કોઈ પણ ઇલેક્ટ્રોન એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે કે જેનું કોણીય વેગમાન h/2π ના પૂર્ણ ગુણાંકમાં હોય. એટલે h/2π, પેલા તો અહીં લખી દઉં. માટે બોહરનો અધિતર્ક
એમ કીધું કે કોણીય વેગમાન કેના પૂર્ણ ગુણાંકમાં હોય, h/2π ના પૂર્ણ ગુણાંકમાં હોય, એટલે કાં તો એના કરતા 1 ગણો કાં તો એના કરતા 2 ગણો, જેમ આપણે ક્વોન્ટમીકરણ કે વિદ્યુતભારનું q બરાબર n, એ જ રીતના જે n બરાબર કેટલા 1 2 અપ ટુ જેટલા તમારે લેવો હોય એટલા. હવે તો કે l ની કિંમત મળી ગઈ કે નહીં, આને સમીકરણ નંબર 2 કહી દઉં. રેડી, અહીં લખી નાખું સમીકરણ નંબર કેના પરથી, 2 પરથી. શું છે, μl/l, μl ગુણાકારમાં જવા દઉં અહીંયા, તો કે એના બરાબર e ના છેદમાં કેટલા 2m, એને ગુણ્યા l, માટે e ના છેદમાં 2m ઇલેક્ટ્રોનનું દળ, આનું મૂલ્ય તો આપણે ખબર જ છે ડાયરેક્ટ 8.8 ગુણ્યા 10 એને ગુણ્યા l, એટલે તો કે nh/2π. રેડી, બધાની કિંમત મૂકો. આની કિંમત તો તમને ખબર છે n, એટલે કે સંખ્યા આપણે અહીં ન્યુક્લિયસ ની અંદર પેલી જ કક્ષામાં ગોતવાનું છે, એટલે n બરાબર શું લઈ લઉં 1. રેડી, h એટલે તો કે પ્લાન્ક અચળાંક 6.626 ગુણ્યા 10⁻34. આની જગ્યાએ તમે બુકમાં એમ લીધેલ છે 6.63, એ પણ લઈ શકો, છેદમાં 2π. રેડી, આનું કિંમત તો ખબર છે, સાદું રૂપ આપો અને જે કિંમત મળે એને બોહરનું શું કહેવાય, મેગ્નેટોન કહે છે. આનું સાદું રૂપ આપી અને જોઈ લેજો બુકમાં કિંમત મળશે તમને 9.27 ગુણ્યા 10⁻24. 9.27 ગુણ્યા 10⁻24, અને એનો એકમ એટલે આ કેનો એકમ થઈ જાય ડાયરેક્ટ જોવું. μl નો જ એકમ, μl નો એકમ શું થાય, તો કે ni, i એટલે એમ્પિયર, એ એટલે મીટર સ્ક્વેર. રેડી, એકદમ છેલ્લું આ એક યાદ રાખવાનું છે, બોહરનું મેગ્નેટોન. રેડી, એકદમ છેલ્લું ફરીથી એકવાર આકૃતિમાં એક ન્યુક્લિયસમાં રહેલ ઇલેક્ટ્રોન દર્શાવ્યો છે એમ લખવાનું. ઇલેક્ટ્રોનને કક્ષીય ત્રિજ્યા r છે અને એનો વેગ v છે. હવે તો કે એમાંથી વહેતો પ્રવાહ આપણે જોતો હોય તો પેલા પ્રવાહ મેળવવો પડે, જરૂર તો આપણે અહીંયા જ છે, પણ આ પછી તો ન મેળવાય. એના કરતા પહેલા આપણે જોતો અહીં એટલે જ પછી લખ્યું, પેલા પ્રવાહ મેળવી દો, પ્રવાહ ઉપરથી આપણે ખબર છે આવર્તકાળ અથવા સમય મેળવી દો, આ વેગ ઉપરથી આની કિંમત આમાં મૂકી દો, અને પછી ઇલેક્ટ્રોનની ડાયપોલ મોમેન્ટ આમાં કિંમત મૂકો, સાદું રૂપ આપો, ને એક વસ્તુ ઘટે તો કે આ બધું કોણીય છે, ભ્રમણ છે એ કેવું છે, બધું કોણીય છે, તો આમાં કોણીય રાશિ આવી જોઈએ. તો કોણીય રાશિ એક ઉપરથી જ આવી શકે, કોણીય વેગમાં. બરાબર, એટલે એના માટે l બરાબર સૂત્ર આપણે ખબર છે mvr, ક્યાંથી એવું આપણે ખબર છે, m ઘટે છે તો m વડે ગુણાકાર, m વડે ભાગાકાર, માટે સાદું રૂપ આપો, માઇનસ લખ્યું કારણ કે વિરુદ્ધ દિશામાં છે. હવે તો કે ભાઈ μl/l કરો એના બરાબર e/2m મળે. આ રેશિયો જ મળ્યો આપને, જે અચળ છે, એટલે કે ઇલેક્ટ્રોનનું વિદ્યુતભાર અચળ છે, ઇલેક્ટ્રોનનું દળ પણ અચળ છે, એટલા માટે આ રેશિયો ને શું કહેવામાં આવે છે, ગાયરો મેગ્નેટિક રેશિયો કહેવામાં આવે છે, જેની કિંમત કેટલી મળે આપને 8.8 ગુણ્યા 10⁻10 કુલમ પ્રતિ કેજી નું પારિમાણિક સૂત્ર આપણે મેળવી શકીએ. કે એમસીક્યુ અલગ બનાવી નાખજો, બરાબર, 1 માર્ક માટે. અને બોહરનો અધિતર્ક અત્યાર પૂરતું આટલું જ, કે કોઈ પણ ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન છે જે એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે જેનું કોણીય વેગમાન કેટલું હોય, h/2π ના પૂર્ણ ગુણાંકમાં હોય. આગળ તમારે આવી ગયું છે, કદાચ ભૂલાઈ ગયું હોય તો પાછું આપણે પાછળ પરમાણુ ચેપ્ટરમાં આવશે. એટલે અત્યારે જ્યાં n કક્ષા છે, આપણે n બરાબર અત્યારે પેલી કક્ષા જ લીધી છે, એટલે n1 લઈ લેવાનું. આ l નું સૂત્ર આમાં મૂકી અને સાદુરૂપ આપી બધી કિંમત મૂકવાની. કેટલી મળશે તમને 9.27 ગુણ્યા 10⁻24 એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર, જેને શું કહેવામાં આવે છે, આ મિનિમમ મૂલ્યને બોહર મેગ્નેટોન કહેવામાં આવે છે. 1 માર્ક માટે, એમસીક્યુ માટે. ત્યારબાદ આના લગતો, બરાબર છે, જે સાયક્લોટ્રોન ઉપર આધારિત છે, પણ આ સૂત્ર જેવું આપણે જોયું, જેવું ગાયરો મેગ્નેટિક રેશિયો જેવું એવું એમાં કેવી રીતના આપણે વેગ ઉપરથી સમય ગોઈતો એવું એક સૂત્ર આમાં ઉપયોગ થાય છે. એટલા માટે સ્વાધ્યાય દાખલા નંબર 4.11 લઈ લઈ. શું છે સ્વાધ્યાય દાખલા નંબર 4.11? એક ઓરડામાં 6.5 જી એટલે તો કે ગોસ ચુંબકીય ક્ષેત્રનો બીજો એકમ, અને એક ગોસ બરાબર, જો કૌંસમાં આપ્યું છે 10⁻⁴ ટેસ્લા. એટલે પેલા આપણા સૂત્રમાં લખી નાખો કે ક્યાંય ગોસ એકમ આપ્યો હોય ચુંબકીય ક્ષેત્રનો, તો એને કેટલા વડે ગુણવાનું, 10⁻⁴ ટેસ્લા વડે ગુણવાનું, 4 ઘાત વડે ગુણો એટલે કેમાં ફરી જાય, ટેસ્લામાં. એટલે આ શું આપી દીધું છે, ચુંબકીય ક્ષેત્ર. નો ખબર પડે કે ચુંબકીય ક્ષેત્ર છે, થોડુંક આગળ વાંચવાનું કે એક ઓરડામાં 6.5 ગોસ જેટલું નિયમિત ચુંબકીય ક્ષેત્ર રાખેલ છે, એટલે આપી દીધું છે. એટલે 6.5 ગુણ્યા 10⁻⁴ ટેસ્લા જેટલું ચુંબકીય ક્ષેત્ર રાખેલ છે. હવે તો કે આ ક્ષેત્રને લંબ રૂપે ઇલેક્ટ્રોન છે, એટલે Q બરાબર E બરાબર જોતું હોય તો ખબર પડી જાય, એનું દળ પણ મળી જાય, બરાબર છે.
અને એક ઇલેક્ટ્રોન કેટલી ઝડપથી, તો કે 4.8 ગુણ્યા 10⁶ સુધી લખતા જતો જે મળે જેટલી ઝડપથી છોડવામાં આવે છે. ઇલેક્ટ્રોનનો માર્ગ વર્તુળાકાર કેમ હશે? તો આપને ખબર જ છે, આપણે જોઈ જ લીધું છે કે જ્યારે કોઈ ચુંબકીય ક્ષેત્રમાં ઇલેક્ટ્રોન અથવા કોઈ કણને સાયક્લોટ્રોનનો સિદ્ધાંત લંબ રૂપે છોડવામાં આવે ત્યારે એના ઉપર સતત કણ પર ક્યુ બળ લાગે, ચુંબકીય બળ લાગે છે, જે ક્યુ બળ પૂરું પાડે, કેન્દ્રગામી બળ પૂરું પાડે છે. આમ તેનો ગતિ પછી કેવો હશે? વર્તુળાકાર હશે. આમ તમે લખી શકો. તો આપણે ગોતવાનું છે શું છે? તો વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા મેળવો. બોલો શું મેળવવાનું છે? વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા કેટલી છે? કોણ કહેશે? તો કઈ પેલા સાઈડમાં લખી જ નાખવાનું, આવો એટલે ક્યુ બળ કેન્દ્રગામી બળ બરાબર કણ પર લાગતું ચુંબકીય બળ કેન્દ્રગામી બળ mv²/r એના બરાબર કણ પર લાગતું ચુંબકીય બળ q × v ક્રોસ b, પણ લંબ રૂપે દાખલ થાય છે એટલે q × vb. કોણ કેન્સલ થાય? vv કેન્સલ, માટે mv/r બરાબર qb કે નહીં? કોણ જોઈએ તમારે? r. તો r બરાબર સૂત્ર શું થાય? તો કે અહીં ઉપર જાય mv/qb જોજી છે, માટે r બરાબર માટે સાયક્લોટ્રોનની ત્રિજ્યા r બરાબર સૂત્ર શું થાય? mv/qb. m એટલે કેટલું? તો કે આપેલ છે, અથવા આમાં ન આપેલું હોય તો આપણે ખબર જ છે 9.31 ગુણ્યા 10⁻31. પણ જો આમાં ચોખવટ કરી હોય કે 9.1 ગુણ્યા 10⁻31, તો આપણે લઈ લેવાનું. v આપી દીધેલ છે, q એટલે e ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ખબર જ હોય ને, b આપેલ છે, સાબિત કરો, આમાં કિંમત મૂકો, સાદુરૂપ આપો એટલે r મળી જાય. અને સેમ ટુ સેમ દાખલા નંબર 4.12 પણ સાથે લઈ લે. 4.12 માં શું કીધું છે કે 4.11 માં, હાલો આ જ દાખલામાં બધી વસ્તુ આ જ આપી છે. એમાં ઇલેક્ટ્રોનના ભ્રમણની આવૃત્તિ કેટલી છે અને શું આ ઝડપ ઉપર આધાર રાખે છે તે સમજાવો. આપણે આવૃત્તિ ગોતવાની છે. બોલો આવૃત્તિ ગોતવી હોય તો પેલા તો આ સૂત્ર મળી ગયું, mv/r બરાબર લખી દો, mv/r બરાબર qb કે નહીં? પેલા તો કઈ આવૃત્તિ મળે? ખૂણી આવૃત્તિ મળે. સૂત્ર શું? v બરાબર r ઓમેગા એના બરાબર qb કે નહીં? કોણ કેન્સલ થાય? બે કેન્સલ, માટે ઓમેગા બરાબર સૂત્ર શું થાય? qb/m. તો આપણે તો કેવી આવૃત્તિ જોઈએ? સાદી આવૃત્તિ, માટે 2πf અથવા મ્યુ કે નહીં? એના બરાબર શું થાય? qb/m. માટે આવૃત્તિનું સૂત્રનો કરતા બનાવો, માટે ખાલી આવૃત્તિ f બરાબર અથવા તો મ્યુ કે નહીં બરાબર સૂત્ર શું થાય? qb ના છેદમાં સૂત્ર શું આવે? 2πm. q આપને આપેલ છે કે નહીં? q એટલે કોણ? e. b આપી છે 2π, m એટલે એનું દળ 9.1 ગુણ્યા 10⁻31 આપેલું જ છે. કિંમત મૂકો અને કેમાં મળશે? હર્ટ્ઝમાં મળશે. બરાબર. જો કદાચ ગુણાકારમાં 10⁶ આમ જવાબ આવે તો એને આપણે કેમાં લખી શકીએ? મેગા હર્ટ્ઝમાં લખી શકીએ. એ જવાબ મેગા હર્ટ્ઝમાં છે, એટલે અત્યારથી કહી દઉં છું. અને શું આ ઝડપ ઉપર આધાર રાખે? જોવું, આમાં કઈ ઝડપ છે નહીં, તો ઝડપ ઉપર આધાર રાખતું નથી.